नमस्कार, બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ચિત્રા. બુલેટિનની શરૂઆત કરીએ. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં મોટી સંખ્યામાં લોકો વેક્સિન સાથે નોકરી બચાવવા માટે લાઇનમાં ઉભા છે. જી હા, સવારથી ટિફિન લઈને દરરોજ નોકરી જવાના બદલે વેક્સિન લેવા માટે લાઇનમાં ઉભા રહ્યા છે. સુરત શહેર ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ માટેનું હબ છે, જ્યાં લાખોની સંખ્યામાં ઉદ્યોગમાં કારીગરો અને કામદારો કામ કરી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે 30 જૂન સુધી વેક્સિન ફરજિયાત લેવાની છે, પણ વેક્સિનનો જથ્થો પૂરતા પ્રમાણમાં ન હોવાથી કારીગરો વેક્સિન સેન્ટર પર જાય છે, પણ વેક્સિન ન હોવાથી પાછા ફરતા હોય. આ મામલે કારીગરો અને કામદારો સુડી વચ્ચે સોપારી જેવો ઘાટ સર્જાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે કે લોકો વધુને વધુ વેક્સિન લે અને 30 તારીખ સુધીની અંદર તમામ જે રોજગાર ધંધા ઉપર કામ કરતા જે કારીગરો છે અને દુકાનદારો છે તે ફરજિયાત છે તે 30 તારીખ સુધીની અંદર રસી લેવા માટેની જે સૂચના કરી છે. પણ બીજી બાજુ જે રસીની અછત જોવા મળી રહી છે તેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં સૌથી બે મોટા ઉદ્યોગ છે, કાપડ માર્કેટ અને ડાયમંડ ઉદ્યોગ, જેની અંદર લાખો સંખ્યાની અંદર જે કારીગરો જે કામ કરે છે એ આ થોડા દિવસોની અંદર લોકોને રસી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે વ્યવસ્થા છે નહીં, અને સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવી છે તેના લઈને જોઈ શકાય છે કે સુરત ટેક્સટાઇલ માર્કેટની અંદર વહેલી સવારથી જે કારીગરો છે તે અહીંયા લાઇનમાં ઊભા છે. અહીંયા કેટલાક કારીગરો છે તેમની સાથે વાત કરીશું. સીધા શું કહી રહ્યા છે, કઈ રીતની પરેશાની થઈ રહી છે, ક્યાં બોલતે હો, કેસી પરેશાની હો રહી હૈ, કિતને દિન સે લાઇન મેં ખડે હો? 5-6 દિન સે હો ગયે સર, બહોત લાઇન લગા રહે, કામ કા તો ભટકે, સુબહ 6 બજે આગે લાઇન હોતા હૈ લેકિન નંબર ભી નહીં આ રહે, બોલે વેક્સિન ખતમ હો ગયા, 100 ડોઝ આયા વૈસા આયા, એસા બતા રહે. ક્યા પરેશાની? નંબર નહીં મિલ રહા હમ લોગ કો, 3 દિન સે આ રહે, ધક્કા ખા રહે હૈ ડેલી. દુકાન પે નહીં જા રહે હો? 3 દિન દુકાન પે જાતે હૈ લેકિન જબ નહીં મિલતા ટોકન તો હમ લોગ દુકાન પે ચલે જાતે હૈ. દુકાનદાર ક્યા બોલતે રહે? દુકાનદાર ક્યા બોલે? ક્યા બોલતે? બિના વેક્સિન લગવાય મત આવો, જુનકો ભી इंक्वायरी होती है, म्युनिसिपैलिटी वाले, एसएमसी वाले सब परेशान करते हैं. अब सुबह 4 बजे से लाइन में लग गए और नंबर मिल रहा है 98वां, आप देख लो स्लिप देखो इनकी. 100-150 ही होगी वैक्सीन. और हाँ, જોઈ શકાય છે કે કારીગરો ની પરેશાની, ક્યાં પરેશાની હો, ક્યાં લેકે આયા? ટિફિન હૈ યે? યે ટિફિન હૈ, પાણી કી બોટલ. 4 દિન સે હમ લાઈન મેં ધક્કે ખા રહે, જબકિ વેક્સિન આ રહી 100 ઓર લોગો કી જનતા કી લાઈન હૈ 500-600. યે ગુડલક માર્કેટ, વહાં પે લાઈન લગી 600 કી ઓર વેક્સિન આતી હૈ 100, ઓર જબ નંબર આતા હૈ વેક્સિન ખતમ હો જાતી હૈ. દુકાનદાર ક્યા બોલતા હૈ? આપકા માલિક બોલતા હૈ નોકરી કરની હૈ તો વેક્સિન લગાઓ, અબ સરકાર બોલતી હૈ વેક્સિન લગાઓ, હમ વેક્સિન નહીં લાતે, વેક્સિન હી નહીં મિલતી હૈ. દુકાનદાર ક્યા કહે? એ રીતે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે કારીગરો વહેલી સવારથી ટિફિન લઈને લાઇનમાં ઉભા છે, જોઈ શકાય છે પોતાના હાથમાં જે ટિફિન છે તે લઈને આવ્યા છે. 4-5 વાગ્યાની અંદર વહેલી સવારથી આ લાઇનમાં વેક્સિન લેવા માટે ઉભા છે, પણ જે રીતે સરકાર તરફથી દાવા કરવામાં આવી રહ્યા છે પૂરતા પ્રમાણમાં જે વેક્સિન ન હોવાના કારણે આ તમામ જે કારીગરો છે ટેક્સટાઇલ માર્કેટના આ જે કારીગરોની જે હાલત છે તે કફોડી બની છે. એટલે જે લોકો રજૂઆત કરી રહ્યા છે, એક બાજુ દુકાનદાર જે કહે છે કે વેક્સિન વગર દુકાનની અંદર કામ પર આવવું નહીં, જ્યારે બીજી બાજુ જે સરકાર કહે છે કે લોકો વેક્સિન લેવી, તો હવે જાહેર આ કારીગર સામાન્ય જનતાને હેરાન પરેશાન થવાનો જે વારો આવી રહ્યો છે. તો સરકાર પાસે આશા અપેક્ષા રાખી રહ્યા છે કે 30 તારીખ છે તે લંબાવીને લાંબી કરવામાં આવે, તેમાં વધારવામાં આવે અને વેક્સિનનો જથ્થો છે તે પૂરતા પ્રમાણમાં આવે. કેમેરામેન સલીમ શેખ સાથે બલદેવ સુથાર, TV9 સુરત.